ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીતે પાત્રાની રેસીપી। પાત્રા એકદમ ઓછી મહેનતે અને ફટાફટ બની જાય છે। બીડા વાળવાની પણ ઝંઝટ નથી અને લોટ ચોપડવાની પણ ઝંઝટ નથી। તો ચાલો આ નવી રીતે પાત્રા બનાવવાનું શરૂ કરીએ। પાત્રા બનાવવા માટે મેં અહીંયા પાત્રાના પાન લીધા છે। મેં અહીંયા 10 પાન લીધા છે। પાનને ધોઈ અને લૂછી લીધા છે। તમારે અહીંયા પાન વધારે ઓછા કરવા હોય તો તમે કરી શકો। તો હવે સૌથી પહેલાં પાનને કાપી લઈશું। આ રીતની જે રગ આવે એ કાઢી લઈશું। હવે આ રીતે રોલ વાળી લઈશું। અને કાપી લઈશું આ રીતે। આ પાનના આપણે હજી આ રીતે નાના ટુકડા કરી લઈશું। તો આવી રીતે બધા પાનમાંથી રગ કાઢીને ટુકડા કરી લઈશું। આ બાજુ વધારે રગ હોય તો કાઢી લેવાની। આવી રીતે રોલ વાળીને કાપશું તો ફટાફટ કપાશે। આ રીતે કાપી લઈશું। પાત્રાના પાનને આ રીતના કાપી લીધા છે। હવે આની અંદર બેસન એડ કરીશું। બેસનને મેં અહીંયા ચાળીને લીધો છે। પાત્રાના પાનનું માપ તમે વધારે રાખેલું હોય તો બેસનનું માપ પણ તમે વધારી શકો। થોડા ઝીણા સમારેલા ધાણા એડ કરીશું। હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી અજમા, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી મરીનો ભૂકો, 3 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ। અહીંયા આ પેસ્ટ તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો। 1/4 કપ દહીં। દહીં અહીંયા મેં મીડિયમ ખાટું છે એવું લીધેલું છે। પાત્રાનો ખાટો મીઠો સ્વાદ આપવા માટે 3 ચમચી જેટલી ખાંડ અને 1 લીંબુનો રસ। તમારે અહીંયા લીંબુના રસની જગ્યાએ આમલીનું પાણી એડ કરવું હોય તો તમે કરી શકો। હવે બધું મિક્સ કરી લઈશું। આ રીતે હાથેથી જ કરીશું। આ રીતે પાત્રા બનાવી શકાય। બીડા વાળવાની કાંઈ ઝંઝટ નથી રહેતી અને ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં પણ સરસ લાગે છે। હવે થોડું થોડું પાણી નાખીને થીક મિક્સર તૈયાર કરીશું। આ રીતનું મિક્સર તૈયાર થઈ ગયું છે। એકદમ ઢીલું નથી કરવાનું। તો એના માટે 1 કપમાંથી થોડું પાણી વધ્યું છે। હવે આની અંદર બેકિંગ સોડા એડ કરીશું એટલે હજી થોડું ઢીલું પડશે। હવે ચપટી બેકિંગ સોડા એડ કરીશું। હવે મિક્સ કરી લઈશું। અહીંયા પાત્રા માટેનું એકદમ પરફેક્ટ મિક્સર તૈયાર થઈ ગયું છે આ રીતનું। હવે પાત્રા બનાવવા માટે મેં અહીંયા પ્લેટ લીધી છે।
એમાં મેં તેલ લગાવી દીધું છે. હવે આપણે તૈયાર કરેલું મિક્સર એડ કરીશું એની અંદર. હવે આ મિક્સરને ડીશમાં સેટ કરી લઈશું આ રીતે, એટલે બરાબર લેવલ થઈ જાય. તો હવે પાત્રાને બાફવા માટે મેં પાણી પણ ગરમ મૂકી દીધેલું છે. પાણી ઉકળી ગયું છે. હવે આપણે તૈયાર કરેલી ડીશ આના પર રાખી દઈશું. અને ગેસની ફ્લેમ હાઈ કરીને ઢાંકીને 15 મિનિટ સુધી ચડવા દઈશું. 15 મિનિટ જેવું થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પાત્રા એકદમ સરસ ફૂલી ગયા છે અને એકદમ સરસ ચડી પણ ગયા છે. તો હવે ઠંડા થવા દઈશું. ઠંડુ પડી ગયું છે. હવે કાપા પાડી લઈશું. જે સાઈઝ રાખવી હોય એ પ્રમાણે કાપા પાડી લઈશું. કાપા પાડી લીધા છે. હવે પાત્રાને કાઢી લઈશું. આ રીતના એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતના પાત્રા તૈયાર થઈ ગયા છે. તો હવે પાત્રાને વઘારી લઈશું. આ પાત્રાને વઘાર કર્યા વગર પણ એકદમ સરસ લાગે છે. ગરમ ગરમ હોય એટલે સરસ લાગે. હવે પાત્રાના વઘાર માટે એક પેનની અંદર 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. 1 ચમચી રાઈ એડ કરીશું. રાઈ ફૂટે એટલે 1 ચમચી આખું જીરું એડ કરીશું. 1 ચમચી સફેદ તલ. તલનો ટેસ્ટ પાત્રાની અંદર એકદમ સરસ આવે છે. થોડા મીઠા લીમડાના પાન અને 1/4 કપ જેટલું પાણી એડ કરીશું. પાણી ઉકળી ગયું છે. હવે પાત્રા એડ કરીશું. વઘારમાં આ રીતે પાણી એડ કરીશું તો પાત્રા ખાવામાં ડ્રાય નહીં લાગે. વઘાર સાથે મિક્સ કરી લઈશું. પાત્રા વઘાર સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે 2 મિનિટ માટે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું. ગેસની ફ્લેમ હાઈ કરીને આ રીતે હલાવતા રહીશું. બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ પાત્રાને સર્વ કરીશું.